નમસ્કાર, સમાચારો સાથે હું છું નુપુર. હવામાન વિભાગે હાઈ એલર્ટ આપ્યું છે. દિલ્હી સહિત અન્ય કેટલાક ઉત્તર ભારતના વિસ્તારોમાં વાવાઝોડાને લઈને એલર્ટ આપી દેવાયું છે. દેશના 20 રાજ્યોમાં તોફાન અને વાવાઝોડાના કારણે એલર્ટ અપાયું છે, જેમાં સહારનપુર, મેરઠ, બિજનોર, મુરાદાબાદ, આગ્રા, બરેલી જેવા શહેરોનો સમાવેશ થાય છે. અને આ તમામ વિસ્તારોમાં એલર્ટ જાહેર કરાયું છે. વાવાઝોડા સાથે તોફાનના કારણે અહીં દિલ્હીમાં સ્કૂલ કોલેજ પણ બંધ રખાઈ છે, તો હરિયાણા, આગ્રા અને મથુરામાં પણ સ્કૂલ કોલેજ બંધ રાખવા માટે સૂચના આપી દેવાઈ છે. તો જિલ્લા અધિકારીઓને એલર્ટ રહેવા માટે પણ સૂચન કરી દેવાયા છે. જે રીતે તોફાનની શક્યતાઓ સેવાઈ રહી છે, હવામાન વિભાગે આગાહી કરી છે કે વરસાદ વરસી શકે છે, ભારે તોફાન આવી શકે છે. તેના કારણે સ્કૂલ કોલેજમાં પણ રજાઓ જાહેર કરાઈ છે અને ઉત્તર ભારતના કેટલાક વિસ્તારો જે તમામને એલર્ટ રહેવા માટે કહેવામાં આવ્યું છે, તો તમામ રીતે સજ્જ રહેવા માટે કહેવામાં આવ્યું છે. 20 એવા રાજ્યો છે કે જ્યાં વાવાઝોડા સાથે તોફાનની શક્યતા સેવાઈ રહી છે, ત્યારે આ તમામ રાજ્યોમાં એલર્ટ જાહેર કરી દેવાયું છે. તો સહારનપુર, મેરઠ, બિજનોર, મુરાદાબાદ, આગ્રા અને બરેલીમાં એલર્ટ જાહેર કરાયું છે. આ તમામ એવા વિસ્તારો છે કે જ્યાં તોફાનની શક્યતા વધુ જોવાઈ રહી છે. તો અન્ય 20 એવા રાજ્યો છે કે જ્યાં તોફાનને લઈને આગાહી કરવામાં આવી છે અને તંત્રને એલર્ટ રહેવા માટે કહેવાયું છે. તમામ પ્રકારની પરિસ્થિતિ માટે પહોંચી વળવા પહેલેથી તૈયારી કરવા માટે તંત્રને એલર્ટ રહેવા માટે કહેવાયું છે. તો જે રીતે હાલમાં જ તોફાન આવ્યું અને તેમાં 100થી વધુ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો, ત્યારબાદ હવે તોફાનને લઈને પહેલેથી એલર્ટ રહેવા માટે તંત્રને તાકીદ કરાઈ છે. તો જો તોફાનની પરિસ્થિતિ સર્જાય તો બચાવ કાર્યક્રમ રીતે કરી શકાય, રાહત કાર્યક્રમ રીતે પૂરજોશમાં કરી શકાય, તે તમામ ટ્રેનિંગ સાથે તૈયાર રહેવા માટે તંત્રને કહેવાયું છે. વધુ વિગત સાથે સંવાદદાતા રાજીવ તિવારી આપણી સાથે જોડાયા છે. રાજીવજી, જિસ તરહ સે એલર્ટ જારી કર દિયા ગયા હૈ, ક્યા કુછ તૈયારીયાં કી ગઈ હૈ તંત્ર કે દ્વારા? बिल्कुल, अगर देखा जाए तो दिल्ली एनसीआर में मौसम विभाग ने कल ही चेतावनी दी थी कि भारी बारिश हो सकती है. हालांकि अगर रात की बात की जाए तो रात में धूल भरी आंधी आई थी, उसके बाद मौसम का जो मिजाज है पूरी तरह से बदला हुआ है. आसमान में बादल छाए हुए हैं और कई जगह हल्की बूंदाबांदी हो रही है. अगर अलर्ट की बात की जाए तो सबसे बड़ी बात है कि डिजास्टर मैनेजमेंट को अलर्ट कर दिया गया है. जगह जगह दिल्ली के जो तमाम जो क्षेत्र हैं जहां पे भारी आबादी है, वहां पे किसी प्रकार की कोई घटना ना हो इस आंधी तूफान से. साथ ही जो दिल्ली में मेट्रो चलती है उसके परिचालन विभाग को अलर्ट किया गया है, क्योंकि एक भारी आबादी जो है, भारी संख्या में लोग जो है यात्रा रोज करते हैं. और सबसे बड़ी बात यह है कि दिल्ली में प्रतिदिन जो लोग दिल्ली एनसीआर से दिल्ली में आते हैं और बाहर जाते हैं, उनको भी अलर्ट किया गया है कि आप दिल्ली में घर से निकलने से पहले जो है एक बार मौसम के बारे में जानकारी लें. दिल्ली यातायात पुलिस ने जो है एक सर्कुलर जारी किया है कि आप घर से निकलने से पहले एक बार जानकारी लें कि मौसम की क्या स्थिति है, उसके बाद अपने घर से बाहर निकलें. तो तमाम एहतियात बरते जा रहे हैं और मौसम विभाग ने चेतावनी दी है. क्योंकि अगर देखा जाए तो राजस्थान में कल बीकानेर में, गंगानगर में, तमाम जगहों पर जो धूल भरी आंधी आई हुई थी उसके बाद पूरी तरह से अलर्ट कर दिया गया है. और यहाँ पे हल्की बूंदाबांदी कई जगहों पर हो रही, तो संभावना जताई जा रही है कि भारी बारिश हो सकती है दिल्ली में आज. जी, और तूफान आने की वजह क्या अभी मालूम पड़ रही है और कुछ स्कूल कॉलेजेस को भी बंद करवाया गया है, उस बारे में क्या ज्यादा जानकारी? बिल्कुल, अगर दिल्ली की बात की जाए तो दिल्ली में बिल्कुल सही कहा आपने, कल ही जो है दिल्ली सरकार ने, मौसम विभाग ने जब दिल्ली सरकार को अलर्ट किया कि कल जो है 7 और 8 तारीख को दिल्ली एनसीआर में जो है भारी बारिश हो सकती है, उसके बाद दिल्ली सरकार ने एक्शन लिया है. जो शाम की पाली में जो स्कूल चलाए जाते हैं उनको बंद कर दिया गया है और तमाम एहतियात बरते जा रहे हैं. जो अभिभावक हैं उनको भी बता दिया गया है कि मौसम को देखते हुए बच्चों को घर से बाहर निकलने दें. तो पूरी तरह से हाई अलर्ट एक तरह से कहा जा सकता है किया गया है मौसम को देखते हुए, तूफान को देखते हुए. जी, धन्यवाद आपका जानकारी के लिए. तो जे रीते तूफानी शक्यताओं ने लईने केटलीक शाळाओ पण बंद रखाई छे अने आ साथे तंत्रने तमाम रीते एलर्ट रहेवा माटे कहेवायुं छे, एलर्ट जाहेर करी देवायुं छे. વાત ગરમીની, રાજ્યમાં કાળઝાળ ગરમીનું પ્રમાણ વધ્યું છે ત્યારે રાજ્યમાં સૌથી ગરમ શહેર રાજકોટ નોંધાયું છે. રાજકોટનું મહત્તમ તાપમાન 41.8 ડિગ્રી નોંધાયું છે. અમરેલીનું મહત્તમ તાપમાન 41.6 ડિગ્રી નોંધાયું છે, તો સુરેન્દ્રનગરની વાત કરીએ જ્યાં મહત્તમ તાપમાન 41.5 ડિગ્રી રહ્યું. ગાંધીનગરમાં તાપમાન 41 ડિગ્રીએ રહ્યું, તો અમદાવાદનું મહત્તમ તાપમાન રહ્યું 40.9 ડિગ્રી. ડીસાનું મહત્તમ તાપમાન 40.3 ડિગ્રી. ઈડરનું મહત્તમ તાપમાન રહ્યું 41 ડિગ્રી અને વડોદરામાં તાપમાન નોંધાયું 40.4 ડિગ્રી. હવે વાત બિટકોઇન કૌભાંડની.
बिटकॉइन कौभाड मामले हवे थशे सौथी मोटी कार्यवाही। आ कौभाड मामले हवे सीआईडी क्राइम करशे नलिन कोटड़ियानी धरपकड़। सीआईडी क्राइमे कोटड़ियानी धरपकड़ करवानी तैयारीओ शुरू करी दीधी छे। सीआईडी क्राइमे बिटकॉइन कौभाड मामले कोटड़ियानी भूमिका पर स्पष्ट करी दीधी छे भूमिका तेमनी। अने समग्र कौभाडमां नलिन कोटड़ियानो रूपिया 66 लाखनो हिस्सो होवानी बातमी माहिती सामे आवी छे, जेमांथी रूपिया 25 लाख तेना भाणा नमन ने अमदावाद मोकलाया हता अने रूपिया 10 लाख धारीमां तेमना साळा नवनीतने मोकलवामां आव्या। तो नमन ने अमदावादथी आंगड़िया पेढ़ी मार्फते राजकोट रूपिया मोकल्या हता। धारीमां नलिन कोटड़िया जमीन लेवा मांगता हता, जेना माटे तेमणे पोताना संबंधीओ थकी नानकुल अवारिया ने पैसा आप्या हता अने सीआईडी क्राइमे 25 लाख नी रकम रिकवर करी लीधी छे। तो नलिन कोटड़िया के जेमनी हवे टूंक समय में धरपकड़ थाय तो नवाई नहीं, जो कि नलिन कोटड़िया सामे एनकाउंटर नो डर दर्शावी रह्या छे। तपास में अमे कुल 25 लाख नु रोकड़ रकम अपने आज कब्जे कर्यु छे। जे आपने मैं पहला कीधु तो के जे पैसा नु व्यवहार थयो आमा 15% जेटलू जे शेर हतु आ पुलिसनु हतु अने 7.5% केतन पटेलनु अने हवे क्लियर थाय छे कि बीजा जे 7.5% आ नलिन कोटड़ियानु हतु। 14 तारीखे किरीट पालड़ियाए कुल 35 लाख रुपया वाया आंगड़िया नलिन कोटड़ियाने मोकलाव्या, जेमां 25 लाख रुपया अमदावाद अने 10 लाख रुपया धारी खाते मोकलवामां आव्या। जे 10 लाख रुपयानी जे वात छे आमां बे हिस्सामां 7.5 अने 2.5 लाख रुपयाना बे कटका करीने मोकलवामां आव्यो हतो अने त्यां रिसीव करनारमां साड़ो हतो। અને હવે આ પૈસાની રિકવરી સાથે લગભગ નલિન કોટડિયાનો રોલ આખા પ્રકરણમાં ક્લિયર થઈ જાય છે, એટલે આને શોધવાની અને હવે અટક કરવાની કાર્યવાહી આપણે હાથ ઉપર લીધું છે અને ટૂંક સમયમાં આની ધરપકડ કરવામાં આવશે। તો બિટકોઈન કૌભાંડ મામલે ભૂગર્ભમાં ઉતરી ગયેલા નલિન કોટડિયાએ એક પ્રેસ નોટ રિલીઝ કરી છે। નલિન કોટડિયાએ દાવો કર્યો છે કે શૈલેષ ભટ્ટની ઓડિયો ક્લિપ પોતાની પાસે છે। નલિન કોટડિયાએ પોતાનું એન્કાઉન્ટર થવાની પણ આશંકા વ્યક્ત કરી છે। તો કોટડિયાએ કહ્યું છે કે 240 કરોડના કૌભાંડમાં શૈલેષ ભટ્ટ સાથે મોટું માથું સામેલ છે। નલિન કોટડિયાએ સવાલ ઉઠાવ્યો છે કે 12 કરોડના બિટકોઈન મામલે ફરિયાદ થતી હોય તો તપાસ એજન્સી 240 કરોડના કૌભાંડ મામલે કેમ ચૂપ છે। તો પ્રેસ નોટ જાહેર કરાઈ છે નલિન કોટડિયા દ્વારા, જેમાં પોતાના એન્કાઉન્ટરનો ડર છે તો સાથે 240 કરોડના અન્ય કૌભાંડની પણ વાત છે અને જેમાં મોટા માથાઓની સંડોવણીની આશંકા પણ તેમણે વ્યક્ત કરી છે। તેમણે સવાલ એ પણ ઉઠાવ્યો છે કે 12 કરોડના કૌભાંડ બિટકોઈન મામલે જ્યારે તપાસ થતી હોય તો 240 કરોડના કૌભાંડ મામલે શા માટે એજન્સી ચૂપ છે। હવે વાત કરીએ રાખ થઈ ગયેલી મગફળી વિશે। રાજકોટ જિલ્લાના શાપર વેરાવળમાં ટેકાના ભાવે સરકારે ખરીદેલી મગફળીના ગોડાઉનમાં આગ ભભૂકી ઉઠી અને આ દુર્ઘટનામાં 26,000 મગફળીની બોરી બળીને ખાક થઈ ગઈ। જો કે બીજા શેડમાં રાખેલી અંદાજે 25,000 બોરીને બચાવવામાં તંત્રને સફળતા મળી છે। આગ ઓલવવા ફાયર ફાઈટર્સના મોટા જથ્થાનો લશ્કરો અને જેસીબીને પણ કામે લગાવવામાં આવ્યા છે। તો આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, ત્યારબાદ કલેક્ટર અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટનાસ્થળે દોડી આવ્યા હતા। શાપર વેરાવળના ગોડાઉનમાં લાગેલી આગ એટલી ભીષણ છે કે કલાકો પસાર થવા છતાં હજુ સુધી તેના પર પૂરી રીતે કાબુ નથી કરી શકાયો। ફાયર બ્રિગેડે આગ ઓલવવા માટે અંદાજે 180થી વધુ ફાયર ટેન્કર ભરીને પાણીનો મારો ચલાવ્યો છે। ત્યારબાદ આસપાસના વિસ્તારોમાં પાણીની તંગી પણ સર્જાઈ છે, જોકે તંત્રએ ફરી એકવાર પાણીની વ્યવસ્થા ગોઠવીને આગ ઓલવવાની કામગીરી શરૂ કરી છે। રાજકોટ જિલ્લામાં મગફળીનો જથ્થો રખાયો હોય તેવા સરકારી ગોડાઉનમાં આગ લાગવાની આ બીજી ઘટના છે। આ પૂર્વે ગોંડલમાં પણ ભીષણ આગ લાગી હતી। આ મામલે વિપક્ષે મોટું કૌભાંડ થયાની આશંકા પણ વ્યક્ત કરી છે, જે બાદ સરકારે ત્વરિત પગલાં લેતા આગ કાંડની તપાસ હવે સીઆઈડી ક્રાઇમને સોંપી દીધી છે। તો બીજી આવી ઘટના જ્યારે સામે આવી છે ત્યારે હવે ગંભીર રીતે તેની તપાસ કરવામાં આવશે। તો રાજ્યમાં હાલ ગરમીનો પ્રકોપ અને વચ્ચે અનેક ગામ અને શહેરોની પ્રજા પાણી માટે જ્યારે વલખા મારી રહી છે, ત્યાં રાજકોટના શાપર વેરાવળમાં મગફળીના ગોડાઉનમાં લાગેલી આગને કાબૂમાં કરવા માટે લાખો લીટર પાણીનો છંટકાવ કરી દેવામાં આવ્યો। આ મગફળી સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદવામાં આવી હતી અને 25-30 હજાર બોરી આગની લપેટમાં આવી ગઈ છે। તો પહેલા અલગ કરી દેવામાં આવી હતી કેટલીક બોરીઓને અને આ પૂર્વે રાજકોટના ગોંડલમાં પણ મગફળીના ગોડાઉનમાં અને રાજકોટના માર્કેટિંગ યાર્ડમાં પણ આગની ઘટના બની હતી।
સૌરાષ્ટ્રમાં છેલ્લા છ મહિનામાં મગફળીના ગોડાઉનમાં આગ લાગવાની આ ત્રીજી ઘટના છે. મગફળીના ગોડાઉનમાં વારંવાર લાગતી આગ મામલે ભાજપ કોંગ્રેસ વચ્ચે રાજનીતિ પણ હવે ભરપૂર થઈ છે. કોંગ્રેસને વારંવાર લાગતી આગમાં કૌભાંડની આશંકા જણાઈ રહી છે તો ભાજપે આ કાંડની ઉચ્ચ સ્તરીય તપાસના આદેશ પણ આપ્યા છે. લગભગ 20,000 ગુણી એમાં નષ્ટ થઈ છે અને બીજી 45,000 ગુણી એ આપણે બચાવી લીધી છે. એની તપાસ કલેક્ટર અને ડીએસપી કરી રહ્યા છે અને આની ગંભીરતા લઈને ચોક્કસ જે કાંઈ નસીહત હશે એને આપણે પગલાં લેશું. વારંવાર આવી આગ લાગી અને બીજી વાત, રાજકોટ જિલ્લામાં આ બીજી વખત આગ લાગી. કેન્દ્ર સરકાર જે ગુજરાતમાં મગફળી ખરીદી રહી છે, કોઈકને પેટમાં તેલ રેડાતો હોય એવું લાગી રહ્યું છે. અને હું સ્પષ્ટપણે માનું છું કે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારને બદનામ કરાવવા માટેનું કોઈ કારક સ્થાન હોય એવું હવે મને ફલિત થાય છે. અને હવે માનનીય મુખ્યમંત્રીશ્રીના લેવલે આજે રજૂઆત કરીને ઉચ્ચ કક્ષાની કમિટી આની તપાસ કરે અને આની અંદરથી જે કંઈ બહાર આવશે એને છોડવામાં નહીં આવે. મુખ્યમંત્રીશ્રી અને કૃષિ મંત્રીશ્રી એ વાત સ્વીકારતા હોય કે આ કૌભાંડ છે તો સાથે મળી અને સિટિંગ જજના નેતૃત્વની અંદર મગફળી કૌભાંડની પારદર્શક તપાસ થાય અને જે કોઈ ગુનેગારો હોય એ લોકોને દાખલારૂપ સજા થાય. રાજ્ય ગોડાઉનમાં હોય કે ગાંધીધામના ગોડાઉનમાં હોય કે આજે સાપરના ગોડાઉનમાં લાગેલી આગની તપાસ સીબીઆઈ મારફતે થાય, સમય મર્યાદા નક્કી થાય અને જે કોઈ સંડોવાયેલા હોય કારનામા કરવામાં એ સંતથી લઈને મંત્રી સુધી તેની ઉપર કડકમાં કડક પગલાં ભરવામાં આવે. બનાસકાંઠાના દિયોદરના રૈયા ગામે લગ્નના વરઘોડાને લઈને બે કુમના લોકો વચ્ચે તકરાર થઈ. દલિતોએ ગામના લગ્નનો વરઘોડો કાઢતા મામલો બચકાયો. દલિતો અને ઠાકોર કુમના લોકો વચ્ચે તકરાર થઈ, જોકે જિલ્લા પોલીસ વડાએ મામલો સંભાળ્યો હતો. પોલીસ બંદોબસ્ત મુકાતા વરઘોડો અહીં પુનઃ શરૂ કરવામાં આવ્યો હતો. તો બે કુમના લોકો આમને સામને આવી ગયા. દલિત અને ઠાકોર સમાજના લોકો આમને સામને આવી ગયા. વરઘોડો કાઢવામાં આવતા આ તકરાર સર્જાઈ, જોકે ત્યારબાદ તરત જ પોલીસ અહીં આવી પહોંચી અને પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવાયો, જેના કારણે ત્યારબાદ શાંતિપૂર્ણ માહોલમાં આ વરઘોડો કાઢવામાં આવ્યો. તો બનાસકાંઠાની આ ઘટના દિયોદરની વાત છે કે જ્યાં રૈયા ગામે એક વરઘોડો કાઢતા તકરાર સર્જાઈ.